આ લેક્ચરમાં મિત્રો આપણે કોમ્પ્યુટરની મેમરી વિશે અભ્યાસ કરીશું। કોમ્પ્યુટરની મેમરીના બે પ્રકાર છે, પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી। અહીં આપણે પ્રાઇમરી મેમરીનો અભ્યાસ કરીશું, તેને ગુજરાતીમાં મુખ્ય મેમરી કહેવાય છે। હવે મિત્રો કોમ્પ્યુટર મેમરી એટલે શું કે કોમ્પ્યુટરના જે ભાગમાં માહિતી કે ડેટાનો સંગ્રહ થતો હોય તેને આપણે કોમ્પ્યુટર મેમરી કહીએ છીએ। ડેટા સંગ્રહ કરતી ડિવાઇસના બે ગુણોને ધ્યાનમાં લેવામાં આવે છે। તેમાં પહેલો છે સ્ટોરેજ કેપેસિટી અને બીજો છે એસેસ ટાઈમ, સંગ્રહ ક્ષમતા અને બીજું છે ઝડપ। હવે મિત્રો પ્રાઇમરી મેમરી એ સીપીયુ દ્વારા સીધા ઉપયોગમાં આવતી મેમરી છે। તેનો ઉપયોગ સીપીયુ દ્વારા સીધો થાય છે અને બીજી મેમરીની સરખામણીમાં પ્રાઇમરી મેમરી એ ઝડપી મેમરી છે। પ્રાઇમરી મેમરીના બે ભાગ પડે છે, રેમ અને રોમ। પ્રાઇમરી મેમરીને મિત્રો બીજી મેઇન મેમરી અને ઇન્ટરનલ મેમરી પણ કહેવામાં આવે છે। તો અહીં આપણે જોયું કે કોમ્પ્યુટર મેમરી એટલે શું કે કોમ્પ્યુટરના જે ભાગમાં આપણે ડેટા કે માહિતી સંગ્રહ કરી શકીએ તેને આપણે કોમ્પ્યુટર મેમરી કહીએ છીએ। ડેટા સ્ટોરેજ કરતી ડિવાઇસના બે ગુણોને ધ્યાને લેવામાં આવે છે। તેમાં પહેલો છે સ્ટોરેજ કેપેસિટી, તેની સંગ્રહ ક્ષમતા, અને બીજો છે એસેસ ટાઈમ એટલે કે ડિવાઇસની રિસ્પોન્સ ટાઈમ અથવા તો ઝડપ આપણે કહી શકીએ। પ્રાઇમરી મેમરીને મેઇન મેમરી અથવા તો ઇન્ટરનલ મેમરી પણ કહેવામાં આવે છે। પ્રાઇમરી મેમરીનો ઉપયોગ સીપીયુ દ્વારા સીધો થાય છે અને પ્રાઇમરી મેમરી એ બીજી મેમરીની સરખામણીમાં ઝડપી છે। પ્રાઇમરી મેમરીના બે ભાગ પડે છે, પહેલો છે રેમ અને બીજો છે રોમ। તો અહીં આપણે રેમ વિશે અભ્યાસ કરીશું। રેમનું ફૂલ ફોર્મ છે રેન્ડમ એક્સેસ મેમરી। રેમને ટેમ્પરરી મેમરી પણ કહેવામાં આવે છે। રેમ એ એક પ્રકારની વોલેટાઇલ મેમરી છે। વોલેટાઇલ મેમરી એટલે કે એવી મેમરી કે જે પાવર ઓફ થતા તેમાં રહેલો ડેટા ભૂસાઈ જાય છે। આપણે સમજી શકીએ કે કોમ્પ્યુટર છે તેને પાવર ઓફ કરીએ તો રેમમાં રહેલો ડેટા એ ભૂસાઈ જાય છે, માટે રેમ એ વોલેટાઇલ મેમરી છે। વોલેટાઇલને ગુજરાતીમાં આપણે અસ્થાયી મેમરી પણ કહી શકીએ છીએ। રેમના મિત્રો બે ભાગ પડે છે, પહેલો છે ડાયનેમિક રેમ, અને બીજો છે સ્ટેટિક રેમ। ડાયનેમિક રેમ એ મિત્રો દર સેકન્ડે રિફ્રેશ થતી હોય છે, જ્યારે સ્ટેટિક રેમ એ દર સેકન્ડે રિફ્રેશ થતી હોતી નથી। ડીરેમ, ડીડીઆર, DDR2 ને DDR3
થ્રી એ રેમના ઉદાહરણ છે. અહીં મિત્રો આપણે રેમ જોઈ શકીએ છીએ પિક્ચરમાં, જે મધરબોર્ડમાં લગાવવામાં આવતી હોય છે કોમ્પ્યુટરમાં. અહીં DDR નું ફૂલ ફોર્મ છે ડબલ ડેટા રેટ. અહીં આપણે જોયું કે પ્રાઇમરી મેમરીનો પહેલો ભાગ રેમ છે. રેમને આપણે ટેમ્પરરી મેમરી પણ કહીએ છીએ. રેમ એ વોલેટાઇલ મેમરી છે, અસ્થાયી મેમરી છે, કારણ કે પાવર ઓફ થતાં તેમાં રહેલો ડેટા ભૂસાઈ જાય છે, તેને પાછો મેળવી શકાતો નથી. રેમના મુખ્ય બે પ્રકાર જોઈએ આપણે, ડાયનેમિક રેમ અને સ્ટેટિક રેમ. ડાયનેમિક રેમ એ દર સેકન્ડે રિફ્રેશ થતી હોય છે અને સ્ટેટિક રેમ એ દર સેકન્ડે રિફ્રેશ થતી નથી. DDR, DDR2, DDR3 એ રેમના ઉદાહરણ છે. DDR નું ફૂલ ફોર્મ છે ડબલ ડેટા રેટ. મિત્રો આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે એક્ઝામમાં. રેમનું ફૂલ ફોર્મ પણ એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે. તેના નામ પણ પૂછાતા હોય છે અને ભાગ પણ પૂછાતા હોય છે. આગળ જોશું. બીજો ભાગ છે રોમ. રોમનું ફૂલ ફોર્મ છે રીડ ઓનલી મેમરી. રોમ એ ફક્ત વાંચી શકાય તેવી મેમરી છે. રોમ એ મિત્રો ફક્ત વાંચી શકાય છે, તેમાં સુધારા વધારા આપણે કરી શકતા નથી. રોમ એ નોન વોલેટાઇલ મેમરી છે. એટલે કે મિત્રો કોમ્પ્યુટરનો પાવર ઓફ થતાં રોમમાં રહેલા ડેટા ભૂસાતા નથી, તે પરમેનન્ટ રહે છે. એટલા માટે તેને નોન વોલેટાઇલ મેમરી કહેવામાં આવે છે. નોન વોલેટાઇલ એટલે કે સ્થાયી અથવા તો પરમેનન્ટ મેમરી પણ કહેવાય છે રોમને. રોમના મિત્રો ત્રણ ભાગ પડે છે. પહેલો છે PROM, પ્રોગ્રામેબલ ROM, રીડ ઓનલી મેમરી. પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરીમાં એટલે કે PROMમાં પ્રોગ્રામ કરવા માટે પ્રોમ રાઇટરનો ઉપયોગ થાય છે. પ્રોમ રાઇટર દ્વારા PROMમાં પ્રોગ્રામ કરી શકાય છે. PROMમાં એકવાર પ્રોગ્રામ થઈ ગયા પછી ભૂસી શકાતા નથી ડેટા. એટલે કે PROMમાં એકવાર પ્રોગ્રામ થઈ જાય પ્રોમ રાઇટર દ્વારા, પછી આપણે ડેટાને ભૂસી શકતા નથી. પછી બીજો ભાગ પડે છે EPROM, એટલે કે ઇરેઝેબલ પ્રોગ્રામેબલ ROM. અલ્ટ્રાવાયોલેટ કિરણો દ્વારા આ રોમ EPROM પરના ડેટાને આપણે ભૂસી શકીએ છીએ. અલ્ટ્રાવાયોલેટ કિરણો દ્વારા ડેટા ભૂસી શકાય છે. ત્રીજો ભાગ પડે છે EEPROM, એટલે કે ઇલેક્ટ્રિકલી ઇરેઝેબલ પ્રોગ્રામેબલ ROM. ઇલેક્ટ્રિકલી ઇરેઝેબલ પ્રોગ્રામેબલ ROM.
મિત્રો આનું ફૂલ ફોર્મ પૂછાય છે ડબલ EPROM નું. અહીં મિત્રો હાઈ વોલ્ટેજ દ્વારા EPROM પરથી ડેટાને ભૂસવામાં આવે છે. તો અહીં મિત્રો આપણે પ્રાઇમરી મેમરીનો બીજો ભાગ એટલે કે રોમ વિશે અભ્યાસ કર્યો. રોમનું ફૂલ ફોર્મ છે રીડ ઓનલી મેમરી, એટલે કે ફક્ત વાંચી શકાય તેવી મેમરી. રોમ એ નોન વોલેટાઇલ મેમરી છે, એટલે કે તેમાં પાવર સપ્લાય બંધ થતા તેમાં રહેલો ડેટા ભૂસાતો નથી. રોમ એ સ્થાયી અથવા તો પરમેનન્ટ મેમરી પણ કહેવામાં આવે છે. રોમના 3 પ્રકાર પડે છે. PROM એટલે કે પ્રોગ્રામેબલ રોમ. રોમ રાઇટર દ્વારા PROMમાં પ્રોગ્રામ લખાતો હોય છે. એકવાર પ્રોગ્રામ થઈ ગયા પછી PROMમાંથી ડેટા ભૂસી શકાતા નથી. બીજો પ્રકાર છે EPROM એટલે કે ઇરેઝેબલ પ્રોગ્રામેબલ રોમ. અલ્ટ્રાવાયોલેટ કિરણો દ્વારા EPROM પરના ડેટાને આપણે ભૂસી શકીએ છીએ. ત્રીજો ભાગ છે ડબલ EPROM, ઇલેક્ટ્રિકલી ઇરેઝેબલ પ્રોગ્રામેબલ રોમ, કે તેમાં હાઈ વોલ્ટેજ દ્વારા ડેટાને આપણે ભૂસી શકીએ છીએ. આ મિત્રો રોમના પ્રકાર હતા 3. હવે આગળ આપણે જોશું કેશ મેમરી. હવે મિત્રો CPU આપણે ચાલુ કરીએ ત્યારે CPU અને RAM વચ્ચે ડેટાની આપ-લે થતી હોય છે. ત્યારે જે મેમરી ઉપયોગમાં લેવાય તેને આપણે કેશ મેમરી કહીએ છીએ. CPU એટલે પ્રોસેસર પણ લઈ શકો છો તમે. હવે જ્યારે CPU આપણે ચાલુ કરીએ ત્યારે CPU અને RAM વચ્ચે ડેટાની આપ-લે થતી હોય છે. તેમાં જે મેમરીનો ઉપયોગ થાય છે તેને આપણે કેશ મેમરી કહીએ છીએ. તે સૌથી ઝડપી મેમરી છે કેશ મેમરી એ. અને CPU અને RAM વચ્ચે બફર મેમરી તરીકે વર્ક કરે છે. કેશ મેમરી એ બફર મેમરી તરીકે વર્ક કરે છે CPU અને RAM વચ્ચે. સૌથી ઝડપી મેમરી છે. તે મેમરીની સાઇઝ સામાન્ય રીતે 256 KB થી 2 MB જેટલી હોય છે. તો મિત્રો આ હતી કેશ મેમરી. આ લેક્ચરમાં જે પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન છે તેને જોઈ લઈએ આપણે. રેમનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયેલું છે અગાઉની એક્ઝામમાં. તો રેમનું ફૂલ ફોર્મ છે રેન્ડમ એક્સેસ મેમરી. રોમનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયેલું છે રીડ ઓનલી મેમરી. DDR, DDR2, DDR3 એ રેમના ઉદાહરણો છે. ફક્ત વાંચી શકાય તેવી મેમરીને આપણે રોમ કહીએ છીએ. અને EPROMનું ફૂલ ફોર્મ છે ઇલેક્ટ્રિકલી ઇરેઝેબલ પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી. તો આ હતા મિત્રો આ ટોપિકમાંથી અગાઉની એક્ઝામમાં પૂછાયેલા ક્વેશ્ચન. થેન્ક યુ મિત્રો.